નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌની યુટ્યુબ ચેનલ travadi લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ પ્રોગ્રામિંગની મદદથી આપણે ડેટા કઈ રીતના ડિલીટ કરવો એનું આપણે આ વિડીયોની અંદર જોશું. લાસ્ટ વિડીયોની અંદર કઈ રીતના ડેટાને આખો ઇન્સર્ટ કરવો, ઇન્સર્ટ કર્યા પછી કઈ રીતના ડેટાને ટેબ્યુલર ફોર્મેટની અંદર ફેચ કરીને લાવો, એ વસ્તુ આપણે આગળના પહેલાના વિડીયોમાં આપણે જોયેલી છે. સૌપ્રથમ તો આપણે ડેટાને ડિલીટ કરવા માટે આપણે એક લિંક બનાવશું. લિંક માટે આપણે એન્કર ટેગ યુઝ કરીએ છીએ. અહીંથી આપણે રિફ્રેશ કરીએ એટલે આ બતાવશે તમને આ ડિલીટની લિંક. હવે પહેલા તો આપણે પર્ટિક્યુલર ગમે એક ડેટા જ આપણે જે છે એ ડિલીટ કરવો છે. તો એના માટે આપણે પહેલા તો કંઈક યુનિક જે છે એ વસ્તુ હોવી જોઈએ. તો આપણે પહેલા તો ડેટાબેઝ ઓપન કરીએ. રજિસ્ટર નામનું ટેબલ. હવે આ જે આપણું જે છે આ આપણું ટેબલનું આખું સ્ટ્રક્ચર છે. હવે આમાંથી આપણે કઈ એવી યુનિક ફિલ્ડ છે જેની મદદથી આપણે ડેટા જે છે એ ડિલીટ કરી શકીએ. એડ્રેસ તો બધાના હરખા જે છે એ હોઈ શકે. એટલે માની લો કે આપણે એડ્રેસને યુનિક કોલમ રાખીએ તો ડેટા જે છે એ એક સાથે બે ડિલીટ થવાના ચાન્સીસ રહે. એ જ રીતના કોન્ટેક્ટ નંબર, ઈમેલ, લાસ્ટ નેમ, ફર્સ્ટ નેમ કોઈકના સરખા હોય તો એક સાથે તમારો મલ્ટિપલ ડેટા જે છે ડિલીટ થવાના ચાન્સીસ રહે. તો એના માટે આપણે નવી કોલમ જે છે એ નવી કોલમ એડ કરીએ કે જેનું નામ આપણે આપીએ આઈડી. એને આપણે આપી દેશું ઓટો ઇન્ક્રીમેન્ટ. અહીંથી આપણે સેવ કરીએ. હવે આપણે સ્ટ્રક્ચરમાં જોઈએ તો આપણું એક આઈડી જે છે એ એક યુનિક તરીકે તમે લઈ શકો, જેની મદદથી પર્ટિક્યુલર કોઈ ડેટા જે છે એ ડેટા તમારો ડિલીટ થઈ શકે. જો એ આઈડી પણ ઓટોમેટિક જે છે ઓટોમેટિક એડ થઈ ગયું એની રીતે. હવે આપણે નેક્સ્ટ સ્ટેપની અંદર લખીએ પહેલા તો એની પેજનું નામ ક્વેશ્ચન માર્ક અને અહીંયા આપણે લખશું PHP સ્ક્રિપ્ટની અંદર જે આઈડી જે આપણે નવી ફિલ્ડ લીધી એને આપણે સિમ્પલ ફેચ કરાવશું એન્કર ટેગની અંદર. જો હવે આપણે ચેક કરીએ એકવાર એટલે તમને આઈડી સાથે ડેટા બતાવશે. અહીંયા તમે ખાલી સિમ્પલ એરો રાખશો તો અહીંયા નીચે તમને લિંકની અંદર એના આઈડી સાથે બતાવશે ડેટા. જો જેટલા પણ ડેટા ઉપર રાખશો એ પ્રમાણે આઈડી જે છે એ તમને અહીંયા નીચે જોવા મળશે. ત્યારબાદ નેક્સ્ટ સ્ટેપની અંદર આપણે PHP સ્ક્રિપ્ટની અંદર આપણે જે આઈડી લીધું છે એ આઈડી ને આપણે ગેટ કરશું. એની અંદર આપણે એક વેરિયેબલ બનાવશું $rid ઇઝ ઇક્વલ ટુ eid. ફરીથી આપણે ગેટ કરાવશું. ત્યારબાદ આપણે આટલી વસ્તુ થઈ જાય ત્યારબાદ આપણે db.php ની અંદર જેની અંદર આપણે અલગ અલગ ફંક્શન્સ બનાવેલા છે ક્લાસ dbcon ની અંદર. આની અંદર આપણે એક ફંક્શન બનાવશું જેનું નામ આપશું પબ્લિક ફંક્શન.
ફંક્શનની અંદર આપણે જે છે એ ક્વેરી આખી લખશું આપણે ડિલીટ માટેની. પહેલા તો આપણે જે RID લીધેલું છે આપણે insert.php ની અંદર આ RID એઝ અ પેરામીટર તરીકે આપણે અહીંયા પાસ કરશું. કોઈ પણ પ્રકારની સ્પેલિંગ મિસ્ટેક ન થાય એનું ખાસ ધ્યાન રાખવું. એક વેરિયેબલ લઈએ $delete record is equal to હવે આપણે આખી ક્વેરી જે છે એ લખશું આપણે ક્વેરી ડિલીટ ફ્રોમ આપણે કયા ટેબલનો ડેટા ડિલીટ કરવો છે તો કે આપણા ટેબલનું નામ છે સિમ્પલ રજિસ્ટર જે તમને અહીંયા ઉપર બતાવશે. એ જ પ્રમાણે સેમ ટુ સેમ સ્પેલિંગ લખી નાખવાનું. પછી તમારી આવશે વેર કન્ડિશન વેર ID is equal to $RID. આપણી ક્વેરી તૈયાર થઈ ગઈ. આ આઈડી જે છે એ તમારું આઈડી આવશે ડેટાબેઝ ની અંદર જે આઈડી બતાવે છે ત્યાંથી આવશે અને આ RID જે છે એ આપણે જે વેરિયેબલ પાસ કર્યું છે ગેટ થઈને આવે છે એ ત્યાં આપણું એઝ અ વેરિયેબલ તરીકે કામ કરશે. અને સિમ્પલ લાસ્ટ ની અંદર રિટર્ન કરાવશું $return ઉપર જે વેરિયેબલ આપણે પાસ કર્યું છે $delete record એ આપણે રિટર્ન કરાવશું અને સેમિકોલન. આ ફંક્શન જે છે આખું આપણું રેડી થઈ ગયું. ત્યારબાદ ફરીથી આપણે insert.php ની અંદર જે isset ફંક્શન ની અંદર ID get કરાવ્યું છે એની અંદરનું કોડિંગ આપણે કરશું. એક વેરિયેબલ લઈએ આપણે $SQL is equal to અહીંયા આપણે સૌથી ઉપરની સાઈડ આપણે જે ક્લાસ બનાવ્યો છે પહેલા તો ઇન્ક્લુડ ઓલરેડી કરાવેલી છે db.php વાળી ફાઇલ ને એની અંદર જે ક્લાસ બનાવેલો છે આપણો dbcon એને એઝ એક ઓબ્જેક્ટ તરીકે અહીંયા બનાવેલો છે $insert data તરીકે. એટલે આ વેરિયેબલ જે છે એ આપણે પાસ કરશું $SQL insert data. એની અંદર જે ફંક્શન બનાવ્યું છે તો કે ભાઈ આપણા ફંક્શન નું નામ શું છે તો કે delete. ઈ પ્રમાણે સેમ ટુ સેમ તમારે અહીંયા સિમ્પલ જે છે એ પાસ કરી દેવાનું છે. ત્યારબાદ આપણી if કન્ડિશન if $SQL echo માં સિમ્પલ સ્ટેટમેન્ટ લખી નાખીએ delete success. else પાર્ટમાં record not delete. આપણું આખું જે છે એ રેડી થઈ ગયું છે. હવે ચેક કરીએ આપણે રેકોર્ડ આપણો ડિલીટ થાય છે કે નહીં. બીજા નંબરનો રેકોર્ડ ડિલીટ કરીએ. ઓકે હજી આપણો ડેટા જે છે એ ડિલીટ નથી થતો. તો એના માટે આપણે સિમ્પલ અહીંયા પહેલા ચેક કરી લઈએ ડિલીટ થયો છે કે નહીં ડેટા. ડિલીટ નથી થયો. હજી એક સ્ટેટમેન્ટ એક એડ કરીએ.
user.php અહીંયા લાસ્ટમાં સ્ક્રિપ્ટ ઓવર કરીએ. જો આપણે એક મિસ્ટેક કરેલી છે, જે તમારો while નો કાઉન્ટ જે છે એ while નો કાઉન્ટ તમારે અહીંયા લાસ્ટમાં ઓવર કરવાનો થશે. જો અહીંયા જોઈ શકો છો ડેટા જે છે આપણો સિમ્પલ ડિલીટ થઈ છે. કે અહીંયા જે તમે પાસ કર્યું છે એ જ પ્રમાણે નામ જે છે એ તમારે અહીંયા લખવાનું રહેશે. સિમ્પલ આની અંદર પહેલા તો તમારે એક ફંક્શન બનાવવાનું છે, જેની અંદર તમારી ક્વેરી આવશે. ત્યારબાદ તમારે જે જગ્યાએ ડેટા ડિલીટ કરવો છે, આપણે ટેબ્યુલર ફોર્મેટની અંદર બધું મૂકીને એમાં ડિલીટની લિંક મૂકેલી છે, એમાં એક એન્કર ટેગ મૂકી દેવાની, જેમાં આપણું આઈડી જે છે જે યુનિક હોય છે એ પાસ કરી દેવાનું. ત્યારબાદ ઈ આઈડી જે છે એ ગેટ કરાવવા માટે આપણે લખશું if is set $_get date. ઈ વસ્તુ આવે છે તમારી અહીંથી, જે આપણે એન્કર ટેગ ની અંદર મૂકેલી છે. ત્યારબાદ આઈડી ગેટ કરવાનું. ત્યારબાદ આપણે એક વેરિયેબલમાં જે આપણો ક્લાસનો ઓબ્જેક્ટ બનાવ્યો છે, ઓબ્જેક્ટ સાથેની અંદર જે ફંક્શન બને છે એ ફંક્શન પાસ કરી દેવાનું. સિમ્પલ એની અંદર if કન્ડિશન મૂકી દેવાની. જો ઈ ક્વેરી કમ્પ્લીટલી વર્ક કરશે, ડેટા તમારો ડિલીટ થશે, અધરવાઇઝ તમારો રેકોર્ડ જે છે એ ડિલીટ નહીં થાય. જો તમને આ વિડીયો ગમે તો વિડીયો લાઈક કરો, શેર કરો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. થેન્ક યુ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.